जय सोमनाथ जय द्वारकेश, जय सोमनाथ जय द्वारकेश, जय बोलो विश्वना नाथनी, स्वर्ण अक्षरे लक्षे कवियो यश गाथा गुजरातनी, आ गुणवंती गुजरातनी, जय जय गरवी गुजरातनी। ગુજરાતની મહિમાનું આ ગીત સાંભળતા જ આપણે બધા ગુજરાતીઓના લોહીમાં એક પ્રકારનો જુસ્સો, એક પ્રકારનો જોમ આવી જાય છે। તો મિત્રો, આજે આપણે ગુજરાતની અસ્મિતા, ગુજરાતનું મહત્વ દર્શાવતું કાવ્ય સમજીએ। હાય ફ્રેન્ડ્સ, હું છું એચ કે અને તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ એચ કે કુલ જ્ઞાન, નો ડ્રામા નો બયાન ઓનલી જ્ઞાન। फ्रेंड्स, आजना वीडियो में अपने धोरण 10 में गुजराती विषय में विनोद जोशीनु सातमु काव्य अपनी गुजरात की महिमा दर्शावतु हूँ एवो गुजराती आ गीत ने अपने एकदम सरल भाषा में अने टूंक में समझीशू। जो चैनल पर नवा हो तो चैनल ने सब्सक्राइब अने वीडियो ने लाइक करजो, केम के हूँ आवाज स्कूल कॉलेज अने गवर्नमेंट जॉब ने लगता एज्युकेशनल अने जनरल नॉलेज वीडियो लईने आवतो ज रहूं छूं। तो चलो अपने वीडियो शुरू करिए। काव्य ने समझता पहला अपने कवि परिचय की बात करिए, केम के बोर्ड की परीक्षा में कवि जीवन और साहित्य सर्जन में घना प्रश्नों आता हुए छे। तो तमारो पहलो प्रश्न एवो आवी सके कि विनोद जोशी पूरु नाम जणावो। तो विनोद हरगोविंद दास जोशी ए विनोद जोशी पूरु नाम छे। तमारो बीजो प्रश्न एवो आवे कि विनोद जोशी हाल क्या सेवा आपे छे? तो भावनगर यूनिवर्सिटी में भाषा भवन में प्राध्यापक अने अध्यक्ष तरीके विनोद जोशी हाल सेवा आपे छे। एटले के भावनगर यूनिवर्सिटी में भाषा भवन में ए प्रोफेसर छे अने त्यां अध्यक्ष पण छे। तमारो त्रीजो प्रश्न एवो आवी सके कि विनोद जोशी ना काव्य संग्रह ना नाम जणावो। तो झालर वागे जूठड़ी, शिखंडी, तणीन तंडिका तेमना महत्वना काव्य संग्रहो छे। आ उपरांत एमना विवेचन ग्रंथों पण छे। तो एवो पण प्रश्न आवे कि विनोद जोशी ना विवेचन ग्रंथों जणावो। तो अभिप्रेत, निवेश, रेडियो नाटक स्वरूप सिद्धांत, सोनेट आ एमना विवेचनना ग्रंथों छे। आ उपरांत गुजराती साहित्य अकादमी तरफथी विनोद जोशी ने घणा पुरस्कार अने एवोर्ड मळेला छे। तो चलो हवे आपणे काव्यने समझिए। धोरण 10 गुजराती, काव्य 7 हूँ एवो गुजराती, जेना कवि विनोद जोशी, साहित्य प्रकार छे गीत। सरल भाषा में समझूती, हूँ एवो गुजराती जेनी हूँ गुजराती एज वातथी गज गज फूले छाती, अंगे अंगे वहे नर्मदा श्वासोमा महिसागर, अरविल अरवल्ली नो पिंड प्राणमा धबके छे रत्नाकर, हूँ सावजनी त्राड हूँ ज गरवी भाषा लचकाती हूँ एवो गुजराती। काव्यनी शुरुआत ज कविए पोते गुजराती होवाना गौरवथी शुरू करी छे कि आपणे गुजराती छीए ए वातनो आपणने गौरव छे, कि खाली हूँ गुजराती छूँ, आपणे गुजराती छीए ए वातथी ज आपणी छाती गज गज फूली जाय छे। पछी कवि वात करे छे कि कुदरते कविने कई कई भेटो आपी छे। तो कवि कहे छे कि अंगे अंगे वहे नर्मदा श्वासोमां महिसागर, हम अपने गुजरातीओना अंगे अंग में शरीर एक एक अंग में पवित्र नर्मदा पाणी वहे छे। गुजरातीओना श्वासों में महिसागरनू पवित्र पाणी छे। अपना गुजरातीओनो पिंड एटले के शरीर ए आपणो प्राचीन पर्वत अरवल्लीमांथी बनेलो छे अने अपना प्राण में बराबर रत्नाकर एटले के समुद्र अरब सागर धड़की रह्यो छे। एटले कवि कहे छे कि गुजरात ने ઈશ્વરે કુદરતે બસ નર્મદા અને મહીસાગર જેવી નદીઓ, અરવલ્લી જેવો પ્રાચીન પર્વત અને એક તરફ અરબ સાગર આપ્યો છે, જેનો 1600 કિલોમીટર લાંબો સૌથી લાંબો દરિયા કિનારો ગુજરાતને મળ્યો છે। ભારતના કોઈ રાજ્યને આટલો લાંબો દરિયા કિનારો નથી મળ્યો। કવિ આગળ કહે છે, હું સાવજની ત્રાડ હું જ ગરવી ભાષા લચકાતી, સાવજ સિંહ તમે આખા એશિયા ખંડમાં ફરો, તમને સિંહ ક્યાંય જોવા નહીં મળે, એ ગુજરાતમાં ગીરના જંગલોમાં જ જોવા મળશે। તો કવિ કહે છે, હું સાવજની ત્રાડ હું જ ગરવી ભાષા લચકાતી, ગુજરાતી ભાષાને લચકાતી કહે છે। એટલે તમે જુઓ છો હવે જે હિન્દી મૂવી આવે છે એની અંદર ગુજરાતી સોંગ શરૂ થઈ ગયા છે, એનું કારણ એ જ છે કે ગુજરાતી ભાષા એક લચકાતી ભાષા છે અને દરેકને ગમી જાય એવી મીઠી ભાષા છે। કવિ કહે છે, હું એવો ગુજરાતી। આગળ જોઈએ, કવિ આગળ કહે છે, નવરાત્રિનો ગર્ભદીપ હું હું શંત્રુંજય સુંગ, સૂર્ય મંદિરે ગુંજરતો હું ધવલ તેજનો ભૃંગ, હું ગિરનારી ગોખ દ્વારિકા હું જ સુધારસ પાતી હું એવો ગુજરાતી। કવિ કહે છે કે નવરાત્રિના ગરબા, રાસ ગરબા બરાબર સૌથી સારા જોવા હોય તો એ ગુજરાતમાં હોય છે,
गर्भदीप एटले तमे जुओ पहेलाना जमानामां बराबर स्त्रीओ पोताना माथा उपर एक माटलू मूकी अने चारे बाजू काणा करी अंदर दीवो मूकती हती एने गर्भदीप कहेता हता। हाल आपणे जोईए नवरात्रिनी गरबा रमवानी आखी जे पद्धति बदलाई गई छे एटले हवे आ गर्भदीप बहु ઓછા જોવા મળે છે। હું શંત્રુંજય શું બસ શંત્રુંજય જેવો પવિત્ર પર્વત એ ગુજરાતમાં આવેલો છે। સૂર્ય મંદિરે ગુંજરતો હું ધવલ તેજનો ભ્રમ બરાબર ભારતના જે શ્રેષ્ઠ સૂર્ય મંદિરો છે એમાં આપણા ગુજરાતના મોઢેરાના સૂર્ય મંદિરનું નામ આવે છે। હું ગિરનારી ગોગ દ્વારિકા હું જ સુધારસપાતી બસ ગિરનારનો ગુજરાતનો સૌથી ઊંચો પર્વત ગુજરાતને મળ્યો છે અને સાથે સાથે દ્વારિકા કૃષ્ણની ભૂમિ બસ દ્વારિકા એ પણ આપણા ગુજરાતમાં છે। કવિ કહે છે હું એવો ગુજરાતી। આગળ કવિ કહે છે દુહા છંદની હું રમઝટ હું ભગવું ધ્યાન મીરાની કરતાલ હું જ નિત્ય એક આખ્યાન વિજાણનનું હું જંતર હું નરસૈયાની પરભાતી। કવિ કહે છે ગુજરાતમાં દુહા છંદ બ તમે જુઓ મોટા મોટા જે દુહા છંદો ગવાય છે એના કાર્યક્રમો થાય છે તો ત્યારે તમે ગુજરાતી દુહા અને છંદ સાંભળો ત્યારે તમને પોતે ગુજરાતી છે એ વાતનું ગૌરવ થાય એટલા લહેકા સાથે સરસ મજાના રાગ સાથે દુહા અને છંદ ગવાતા હોય છે। ભગવું ભગવું ધ્યાન ગુજરાતની પ્રજા જુઓ બરાબર તો ભૂળી ગણાય છે અને ઈશ્વરમાં સૌથી વધારે શ્રદ્ધા રાખનારી ગણાય છે। મીરાની કરતાલ મીરા રાજસ્થાનની હતી છતાં પણ એણે દ્વારિકામાં વસવાટ કર્યો ગુજરાતમાં આવીને એને ગુજરાતી ઉપર કૃષ્ણ ઉપર ગુજરાતીમાં પદો લખ્યા। હું નિત્ય એક આખ્યાન પ્રેમાનંદના આખ્યાન મધ્યકાળના છે છતાં પણ આજે પણ એટલા જ પ્રેમથી એની કથા થાય છે એ આખ્યાનોને આજે પણ ગવાય છે। વિજાણનનું હું જંતર હું નરસૈયાની પરભાતી શ્રેણી વિજાણનની સાચી જે પ્રેમ કથા છે તમને ગુજરાતમાં જોવા મળશે। હું નરસૈયાની પરભાતી પરભાતી એટલે નરસિંહ મહેતાના પ્રભાતિયા બરાબર એને વર્ષો થઈ ગયા છતાં પણ આજે પણ લોકોને લોકકંઠે છે ને વહેલી સવારે પ્રભાતિયા ગવાય છે। તો આ બધું જો જોવું હોય તો એ માત્ર આખા ભારતમાં આપણને ગુજરાતમાં જોવા મળે છે એ વાતનું કવિ કહે છે। આપણે ગુજરાતી છીએ અને ઈશ્વર આ બધું આપણને આપ્યું છે એ વાતનું આપણને ગુજરાતી હોવાનું ગૌરવ હોવું જોઈએ। કવિ આગળ કહે છે હું ગાંધીનું મૌન હું જ સરદાર તણી છું હાંક હું જ સત્યનું આયુધ જેની દિગ દિગંધમાં ધાક હું સંતોનું સૌમ્ય સ્મિત તલવાર સૂરની તાતી હું એવો ગુજરાતી। કવિ કહે છે ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી જન્મ ગુજરાતમાં લીધો બરાબર ભારત જે અખ ભારત છૂટા છૂટા અલગ અલગ રાજ્યોમાં વહેંચાયેલો હતો તો એને અખંડ ભારત બનાવવાનું કામ સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું બરાબર ગાંધીજીએ નું આયુધ આયુધ એટલે શસ્ત્ર હથિયાર શું હતું સત્ય અને અહિંસા તો સત્ય અને અહિંસાના હથિયાર દ્વારા એટલે કે સત્ય અને અહિંસા ઉપર જ એમણે આપણા દેશને આઝાદી અપાવી જેની દિગ દિગંધમાં ધાક જેની આજે પણ લોકો વાતો કરે છે। હું સંતોનું સૌમ્ય સ્મિત તલવાર સૂરની સંતો બરાબર આપણે જાણીએ કે ગુજરાતની પ્રજા છે બહુ શ્રદ્ધાળુ છે તો સાધુ સંતો તમે જુઓ ગુજરાતમાં વધારે જોવા મળશે। તલવાર સૂરની તાતી વીરતાની વાત આવે ત્યારે પણ ગુજરાતનું નામ આગળ પડતું રહે છે। કવિ આગળ કહે છે હું મારી માટીનો જાયો હું ગુર્જર અવતાર મારે શિર ભારત માતાની આશીષનો વિસ્તાર હું કેવળ હું હોઉં છતાં હું સદા હોઉં મહાજાતિ। કવિ કહે છે કે હું મારી માટીનો જાયો જાયો એટલે પુત્ર હું ગુજરાતની ધરતીનો પુત્ર છું ગુજરાતની ધરતીએ એવા એવા પુત્રો એવા એવા વીરોને જન્મ આપ્યો છે જેની ગાથાઓ આજે પણ દુનિયા એની ગાથાઓ ગાતી હોય છે। તો કવિ કહે છે હું ગુજરાતની માટીનો પુત્ર છું હું ગુર્જર અવતાર બરાબર આજે પણ ગુર્જર હતા શરૂઆતમાં આપણને ગુર્જર કહેતા હતા પછી આપણે ગુજરાતીઓ બન્યા મારે શિર ભારત માતાની આશીષનો વિસ્તાર માત્ર ગુજરાત પૂરતું કાવ્ય ન રાખતા કવિ એને ભારતનું બરાબર દેશપ્રેમનું કાવ્ય પણ બનાવી દે છે અને કહે છે કે ગુજરાતના શિરે માથા ઉપર ભારત માતાના આશીષ આશીર્વાદ છે હું કેવળ હું હોઉં છતાં હું સદા હોઉં મહાજાતિ। ભલે ગુજરાતીઓ 6 કરોડ છે પરંતુ આજે પણ દુનિયાના ખૂણે ખૂણે બરાબર વ્યાપારના અર્થે ગુજરાતીઓ તમને જોવા મળશે આખી દુનિયા ગુજરાતીઓને ઓળખે છે આપણા દેશના પીએમ નરેન્દ્ર મોદી ધીરુભાઈ અંબાણી વલ્લભભાઈ પટેલ મહાત્મા ગાંધી આ બધા કોણ હતા ગુજરાતીઓ છે અને એટલે જ કહે છે હું સદા હોઉં મહાજાતિ। આ રીતે આજે પણ આખી દુનિયામાં ગુજરાતીઓ બરાબર એક મહાજાતિ તરીકે પોતાનું વર્ચસ્વ સ્થાપી ચૂક્યા છે હું એવો ગુજરાતી। આમ આખા કાવ્યમાં આપણે જોઈએ તો કવિએ પોતે ગુજરાતી છે બરાબર આપણે બધા ગુજરાતી છે એ વાતનું આપણને ગૌરવ હોવું જોઈએ ગુજરાતી બોલવામાં આપણને શરમ ના આવવી જોઈએ નાનમ ન લાગવી જોઈએ આપણી માતૃભાષા છે આપણને માતાના દૂધના ધાવણમાંથી મળેલી છે તો ગુજરાતી હોવાનું આપણને બધાને પૂરેપૂરો ગર્વ હોવો જોઈએ। અહીંયા આપણું કાવ્ય પૂરો થાય છે
હવે હું તમારો એક ઓનલાઈન ટેસ્ટ લેવા જઈ રહ્યો છું. આ જ વિડીયોની નીચે કોમેન્ટમાં મેં 3 પ્રશ્નો પૂછ્યા છે. તમારે પ્રશ્ન લખવાના નથી, એના 4-4 ઓપ્શન પણ લખવાના નથી. તમને જે જવાબ આવડે એનો નંબર મારી ડાયરેક્ટ તમારે જવાબ લખી દેવાનો છે. તમારો પહેલો પ્રશ્ન છે, હું એવો ગુજરાતી કાવ્યમાં કઈ નદીનો ઉલ્લેખ થયો છે? શેત્રુંજી, કાળુભર, તાપી, નર્મદા. જે સાચો જવાબ હોય એક નંબર મારીને એનો જવાબ લખી દો. ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ કોઈ પણ લેંગ્વેજમાં તમે જવાબ લખી શકો છો. તમારો બીજો પ્રશ્ન છે, ગાંધીજી પાસે કયું સશસ્ત્ર આયુધ હતું? કયું શસ્ત્ર હતું? હડતાલ, સત્ય, તલવાર, બાણ. અને તમારો ત્રીજો પ્રશ્ન છે, હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ નરસિંહ મહેતાને શા માટે યાદ કરવામાં આવે છે? કવિતા માટે, પ્રભાતિયા માટે, ભક્તિ માટે કે આખ્યાન માટે? તો હું આશા કરું છું કે તમે વધારેમાં વધારે કોમેન્ટ કરશો જેથી મને ખબર પડે કે તમને મારો વિડીયો સમજાય છે કે નહીં. છેલ્લે હું આશા કરું છું કે તમને વિડીયો કાવ્યમાં પૂરેપૂરી સમજ પડી હશે, કાવ્ય પૂરેપૂરો સમજાયો હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો આભાર. થેન્ક્સ.